સુખદેવજી મહારાજ જવાબ આપતા કહે છે, હે રાજન, ગોપી એટલે કોઈ સ્ત્રી નથી અને કૃષ્ણ એટલે ખાલી એનો કોઈ પુરુષ ન સમજવા. ये भागवत जो है वो स्थूल भाषा नहीं है, ये भागवत सूक्ष्म भाषा है. કોઈ પણ વસ્તુના બે સાર હોય, એક સ્થૂલ હોય, એક સૂક્ષ્મ હોય. કોઈ પણ એક શ્લોક હોય, એનો અન્વય હોય, એની વ્યાખ્યા હોય, એનો અન્વયાર્થ હોય, એનો પદાર્થ હોય, એનો ભાવાર્થ હોય, એનો વાચ્યાર્થ, એના અર્થો અલગ અલગ હોય. તો જો સ્થૂલ અર્થમાં જોશો તો અટવાશ. ડોંગરેજી બાપા એવું કહેતા, ભગવાન ઠાકોરજી એ પરબ્રહ્મ છે અને ગોપીઓ છે ભગવાનની ભક્ત છે. ગયા જન્મમાં ગોપીઓએ ખૂબ બધી તપશ્ચર્યા કરી, હજારો હજારો વર્ષથી તપશ્ચર્યા કરી અને પછી થાકી અને ભગવાને દર્શન આપ્યા કે આ બધા કઈ પીછો મૂકવાના નથી. એટલે ભગવાને આપ્યા દર્શન. માગો માગો ઋષિઓ શું જોઈએ? ઋષિઓએ કીધું, ભગવાન તમારી યારે રાસ રમવો છે. કે અવડી મોટી દાઢી, અવડા મોટા વાળા, આમાં રાસ હોય નહીં બાપજી, લેવો છે. ઠીક છે, રાસ લેવાની અપેક્ષા કરી અને ભગવાને વરદાન આપ્યું છે, કોઈ વાંધો નહીં. દ્વાપરે સમનુ પ્રાપ્તે, જ્યારે દ્વાપર યુગ આવે, બાબા નંદના ને હેડે હું કૃષ્ણ બનીને આવું, હે ઋષિઓ તમે આવજો. યાદ રાખજો, આ દુનિયામાં કોઈ પણ માણસ મળે તો એ અકારણ મળતો નથી, એની પાછળ કંઈક બહુ મોટું કારણ હોય છે, જેને આપણે આપણી ભાષામાં ઋણાનુબંધ કહીએ. ગત જન્મના કંઈક ને કંઈક અટકેલા કાર્યો અને કંઈક ને કંઈક અટકેલી ક્રિયાઓ નવો જન્મ લેવડાવે છે. ગત જન્મમાં જે અધૂરા રહ્યા હોય એ કાર્ય આ જન્મમાં પૂરા કરવા. કોઈ કવિ પોતાની કવિતા લખતા લખતા સૂઈ જાય અને સવારે જાગે તો જ્યાંથી અધૂરી લાઈન હોય ત્યાંથી લખવાની શરૂઆત થાય, પહેલે જ પાછી ન લખવી પડે. એમ જે કાર્ય એક જન્મમાં અધૂરું રહ્યું હોય એ જ કાર્યને પૂરું કરવા માટે માણસ બીજો જન્મ લે છે. ચાહે તમારી સાધના હોય તોય ભલે, તમારો વ્યવહાર જગત હોય તોય ભલે, તમારો આધ્યાત્મિક જગત હોય તોય ભલે, ગત જન્મની રહેલી ઈચ્છા, વાસના, તૃષ્ણા કે કામના પૂર્ણ કરવા માટે માણસ બીજી વાર આવે છે. અને વન્સ અગેન તમને કહી દઉં, જ્યાં સુધી એ કામના પૂર્ણ ન થાય ત્યાં સુધી ભટક્યા રાખે છે, ભવસાગરના ફેરા લીધા રાખે છે. ભરતજી મહારાજે બીજો જન્મ લેવો પડ્યો છે હરણ બનીને. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, બધી ગોપીઓ જે છે એ બધા ઋષિઓ છે. ગોપીઓએ આવીને ભગવાનની હારે રાસ રમ્યો છે. નાગર નંદજી ના લાલ, હે નાગર નંદજી ના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. નાગર નંદજી ના લાલ, નાગર નંદજી ના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. નાગર નંદજી ના લાલ, હે નાગર નંદજી ના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. નાગર નંદજી ના લાલ, નાગર નંદજી ના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. કાના જડી હોય તો હાલ, એ કાના જડી હોય તો હાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. કાના જડી હોય તો હાલ, કાના
જડી હોય તો રાસ રમતા મારી નથણી કોવાણી.